વિદ્યાર્થી મિત્રો, ગત વિડિયો લેક્ચરમાં આપણે બે વિદ્યુત ભારોથી બનતા બે બિંદુ વિદ્યુત ભારોથી બનતા તંત્રની વિદ્યુત સ્થિતિ ઊર્જા મેળવી. આજે આપણે ત્રણ બિંદુ વિદ્યુત ભારો વડે બનતા તંત્રની વિદ્યુત સ્થિતિ ઊર્જા મેળવવાના છીએ. બરાબર? તો જેવી રીતે આપણે બે વિદ્યુત ભારો બનતા તંત્રની વિદ્યુત સ્થિતિ ઊર્જા ગણી એવી રીતે જ આપણે આ ત્રણ માટે કરવાના છે. આપણી આમાં પદ્ધતિ છે, આપણે ત્રણ વિદ્યુત ભારોથી વિદ્યુત સૂત્ર વિચારશું. તો એક આ R1 સ્થાન સદિશ છે, એક બિંદુ વિદ્યુત ભાર Q1 છે, R2 સ્થાન સદિશ છે, એક બિંદુ વિદ્યુત ભાર Q2 છે, અને R3 સ્થાન સદિશ બિંદુ વિદ્યુત ભાર Q3 છે. બરાબર? હું આ 1 થી 2 ની દિશામાં સદિશ દોરીશ. તો એ થશે R21 શું અહીંયા આ દિશામાં સદિશ દોરીશ તો એ થશે R32 2 થી 3 થાય દિશામાં સદિશ R3 - R2 થાય. બરાબર? અને જો આ દિશામાં સદિશ દોરું તો આ સમગ્ર તંત્ર પ્રસ્થાપિત કરવા આપણે બાહ્ય બળ વડે વિદ્યુત બળ કેટલું કાર્ય કરવું પડે છે એ ગણીએ છીએ તંત્રની સ્થિતિ ઊર્જા. બરાબર? તો સૌપ્રથમ આપણે જે બે બિંદુ વિદ્યુત ભારોવાળા તંત્રમાં જેમ કર્યું તેમ આપણે ત્રણેય વિદ્યુત ભારોને પહેલા અનંત અંતરે એકબીજાથી ખૂબ દૂર થશે. ત્રણેય છે અનંત અંતરે પણ ત્રણેય એકબીજાથી કેવા છે? ખૂબ દૂર છે. એકબીજાથી ખૂબ દૂર છે. હવે આપણે ત્રણેય અનંત અંતરે ત્રણેય ક્યાં છે? અનંત અંતરે છે. બરોબર? ત્યાંથી ABC નામ આપી દઈએ. A અને કહીશું B અને કહીશું C. તો જ્યારે ત્રણેય અનંત અંતરે છે ત્યાંથી Q1 ને એ બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વડે કરવું પડતું કાર્ય WA. હવે જો ત્રણેય અનંત અંતરે છે, હજી Q2 અને Q3 અહીંયા છે જ નહીં, અને Q1 ને આપણે અહીંયા લાવીએ છીએ. બરોબર? તો અહીંયા કોઈ વિદ્યુત ક્ષેત્ર જ નથી. તો વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ કરવું પડતું કાર્ય કેવું મળે? શૂન્ય મળતું. Q1 ને લાવવા કોઈ કાર્ય કરવું પડશે નહીં. પરંતુ હવે Q1 જ્યારે અહીંયા હાજર થઈ ગયો, બરોબર? હવે અહીંયા જ્યારે એ બિંદુએ Q1 આવી ગયો તો Q1 આ બિંદુ એના આ બિંદુએ સ્થિતિમાન ઉત્પન્ન કરશે. વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય અહીંયા અશૂન્ય હશે, કંઈક હશે, વિદ્યુત સ્થિતિમાન મળશે. બરોબર? તો Q1 ના લીધે B બિંદુએ સ્થિતિમાનની વાત કરું. B બિંદુએ સ્થિતિમાન થશે VD બરાબર A Q1 upon Q1 થી B બિંદુનું અંતર એટલે આ સદિશોમાં R21 થશે. હવે આપણે શું કરશું? તો હવે Q1 Q2 ને અનંત અંતરેથી B એ લાવવા કરવું પડતું કાર્ય ગણશું. Q3 હજી હાજર નથી, Q1 જ આવ્યો છે. હવે Q2 ને લાવવા કરવું પડતું કાર્ય ગણશું. તો Q2 ને અનંત અંતરે B બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વડે કરવું પડતું કાર્ય એને આપણે W ઇન્ફિનિટી B કહીશું. અનંત અંતરેથી B એ લાવવા કરવું પડતું કાર્ય આપણે વાત કરી હતી
કે ભાઈ આ કાર્ય આપણે આવી રીતે ગણી શકીએ જે વિદ્યુતભારને લાવવો છે તેનું મૂલ્ય અથવા જે વિદ્યુતભારને લાવવો છે એ વિદ્યુતભાર માઈનસ જ્યાં લાવવો છે તેનું કાઉન્સમાં માઈનસ કાઉન્સમાં જ્યાં લાવવો છે તેનું સ્થિતિમાન માઈનસ જ્યાંથી લાવવો છે તેનું સ્થિતિમાન તો અહીંયા થશે Q2 VB બિંદુએ સ્થિતિમાન અહીંથી મૂકી શકશું KQ1/R21 માઈનસ અનંત વિતરે સ્થિતિમાન શૂન્ય લઈએ છીએ તો W ઇન્ફિનિટી બી થશે KQ1Q/R21 બરાબર એટલે હવે અહીંયા Q2 આવી બરાબર હવે Q1 અને Q2 હાજર છે તો C બિંદુ એકાક સ્થિતિમાન હશે બરાબર હવે આપણે Q3 ને અહીંયા લાવવા કરવું પડતું કાર્ય ગણવું છે પરંતુ Q3 ને અહીંયા લાવવા કરવું પડતું કાર્ય ગણતા પહેલા આ બંને વડે અહીંયા C એ સ્થિતિમાન મેળવવું પડશે તો Q1 અને Q2 વડે C બિંદુએ સ્થિતિમાન તો આપણે BC કહીએ તો BC થશે આના વડે અહીંયા એ થશે Q1 થી C બિંદુનું અંતર Q1 થી C બિંદુનું અંતર એટલે R31 સદિશમાં થશે પ્લસ Q2 વડે C બિંદુ આગળ સ્થિતિમાન થશે Q2 થી C બિંદુનું અંતર છે R32 તો આપણને C બિંદુએ સ્થિતિમાન મળ્યું હવે Q3 ને અનંત અંતરે C બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય આવી રીતે ગણશું W ઇન્ફિનિટી C જે વિદ્યુતભારને લાવવો છે તેનું મૂલ્ય Q3 જ્યાં લાવવો છે તેનું સ્થિતિમાન માઈનસ જ્યાંથી લાવવો છે તેનું સ્થિતિમાન બરાબર અહીંયા કિંમતો મૂકીને આપણે મેળવશું એક મિનિટ આપણે અહીંયાથી જે જરૂરી માહિતી છે એ લખી નાખીએ બરાબર તો W એ આપણને કેવું મળ્યું W ઇન્ફિનિટી B એ આપણને શું મળ્યું KQ1Q2/R21 મળ્યું હવે આપણે W ઇન્ફિનિટી C ગણીએ છીએ Q3 કાઉન્સમાં VC C બિંદુ સ્થિતિમાન અહીંયા કે બે KQ1 R31 પ્લસ KQ2 R32 તો જો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો થશે W ઇન્ફિનિટી C બરાબર આ Q3 ની અંદર ના લઈ જઈએ તો થશે KQ1Q3/R31 પ્લસ KQ2Q3/R32 બરાબર હવે જો આ સમગ્ર તંત્ર પ્રસ્થાપિત કરવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય એ કુલ કાર્ય થશે W બરાબર WA પ્લસ W ઇન્ફિનિટી B પ્લસ W ઇન્ફિનિટી C આ ત્રણનો સરવાળો W એ તો શૂન્ય છે આ થશે W ઇન્ફિનિટી B છે KQ1Q2/R21 પ્લસ W ઇન્ફિનિટી C આ તો શૂન્ય છે ઇન્ફિનિટી B એટલે આ અને હવે W ઇન્ફિનિટી C તે અહીંયા
k q1 q3 upon r c1 plus k q2 q3 r c. હવે જો આપણે વિદ્યુતભારને પહેલા q1 ને લેવા હતા પછી q2 પછી q3 ને આનાથી ઉલટું તમે સૌપ્રથમ q2 ને લાવો પછી q3 ને લાવો બરાબર અને પછી q1 ને લાવો કે સિક્વન્સ ગમે તે હોય બરાબર ક્રમ ગમે તે હોય તમને સ્થિતિ ઊર્જા આ જ મળવાની બરાબર તો આ જે કરવું પડતું કાર્ય છે એ શું છે તંત્રની સ્થિતિ ઊર્જા k q1 q2 upon r21 k q1 q3 upon r31 plus k q2 q3 upon r32 તો આ શું છે ત્રણ વિદ્યુતભારો વડે બનતા પરિઘની સ્થિતિ ઊર્જા છે તો તમે જુઓ તો અહીંયા દરેક વિદ્યુતભારોમાં આ ટર્મ માટે દરેક વિદ્યુતભારોની જોડ છે જો આ પદમાં 1 2 1 3 2 3 તો ત્રણે તમામ વિદ્યુતભારોની જોડો આવી ગઈ અને q1 2 વખતે આપણે શું કરશું એ બંને વિદ્યુતભારો વચ્ચેનું અંતર 1 3 વખતે એ બંને વિદ્યુતભારો વચ્ચેનું અંતર 2 3 વખતે આ બંને વિદ્યુતભારો વચ્ચેનું અંતર તો આ રીતે આપણે સમગ્ર તંત્રની સ્થિતિ ઊર્જા ગણી શકીએ તો આ શું છે ત્રણ બિંદુવત વિદ્યુતભારો વડે બનતા તંત્રની આપણને શું આપે છે વિદ્યુત સ્થિતિ ઊર્જા આપે છે આ સૂત્ર બરાબર